Hello, good morning, everyone. Mahasabhara Gujarat School of Online Education, Mahasabhara Vidyalaya Sindhu Hardik Swagat Chhe. Aaj aapne dono 11 ma Spcc ma ena SC ma aaj aapne Secretary naam Prakaro ane aapne naam hoya. Aaj aapne Secretary naam Prakaro jo so ke kya aap Prakar na Secretary ane kya kshetra ma ek potam yogdan aate jo keva Prakar na Secretary hoye chhe. Ye Secretary ni shun laika hoye chhe. સાથે સાથે જે સેક્રેટરીની કામગીરી કેવી હોય છે એના કાર્યો કેવા હોય છે વગેરે જે બાબતો જે આપણે ચર્ચા કરીશું તો જોઈએ પહેલા સેક્રેટરીના પ્રકારો જે સમાજ વિસ્તારમાં થયો તે વાણિજ્યનો પણ વિકાસ થયો તે તેમાં વ્યાપક થયો હવે સેક્રેટરી શબ્દ વિશાળ અર્થમાં વપરાય છે વર્તમાન સમયના નેતાઓ અભિનેતાઓ બિઝનેસમેન સેક્રેટરી રાખે છે સમાજમાં વિવિધ પ્રવૃત્તિ કરતા સહકારી મંડળી મંજૂર સંઘો ક્રિકેટ બોર્ડ વેપારી મંડળ સરકારી નિગમો સરકારી ખાતાઓ વગેરેમાં સેક્રેટરીનું સ્થાન અનિવાર્ય બન્યું કે વર્તમાન સમયની સ્થિતિમાં આજે સેક્રેટરીનો સેક્રેટરી જે શબ્દ છે કે સેક્રેટરી જે અર્થ છે એ ખૂબ જ વિશાળ સ્વરૂપમાં ઉપયોગ થાય છે કારણ કે દરેક ક્ષેત્રમાં એ સેક્રેટરી ખૂબ જ જરૂરી હોય છે કારણ કે એના માટે દરેક જે પણ કઈ વ્યક્તિના પાસે મુલાકાત લેવા આવે છે કોઈ વ્યક્તિને જો સૌ પ્રથમ ઈ માલિકને મળતા પહેલા પોતાની સેક્રેટરી હોય છે એમના સાથે ચર્ચા વિચારણા કરે છે અને એ ચર્ચા વિચારણા કર્યા પછી જ એ પોતાના માલિક પાસે અથવા તો જે એના જે અધિકારી હોય એમના પાસે મોકલે છે અને જે પણ પોતાના માલિક વિશે કે જે પણ કઈ માહિતી આપવાની હોય તે સમગ્ર બાબત એ સેક્રેટરી સાથે ચર્ચા કરીને પછી જ આગળ તે કાર્ય કરે છે તો આજે વિશાળ ક્ષેત્રમાં સેક્રેટરી શબ્દનો અર્થ વિશાળ ક્ષેત્રમાં ઉપયોગ થાય છે દરેક સંસ્થા હોય ક્રિકેટના ક્રિકેટ બોર્ડ હોય સરકારી મંડળીઓ હોય વેપારી મંડળીઓ સરકારી કચેરીઓ હોય કે નેતાઓ રાજકીય નેતાઓ હોય તો વગેરે જેવી બાબતોમાં આ સેક્રેટરી શબ્દનો ખૂબ જ ઉપયોગ એના થાય છે બધી આ બધી સંસ્થાઓ કદાચ સેક્રેટરીઓ કામ જ ન કરી શકે તેવી પરિસ્થિતિ ઉભી જાય આમ તો વડાપ્રધાનને હિન્દીમાં પ્રધાનમંત્રી જ કહેવામાં આવે છે અને રાજ્યના શાસકને મુખ્યમંત્રી કહેવામાં આવે છે તો આ જે સેક્રેટરી શબ્દ છે જે સેક્રેટરી છે એ રાજકીય ક્ષેત્રમાં કે કંપનીઓમાં એ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે કે એના જે પણ કંઈ પોતાનો કાર્ય કરે છે એ કાર્ય ખૂબ જ રસ અને ગુણ રીતે કરતા હોય છે અને જે પણ કંઈ કરે છે કે જે પણ કંઈ કાર્ય કરે છે એ પોતાના માલિક અને એમના વચ્ચેના જે આંતર વિચાર કે જે વિચાર વિનિમય જે કાર્ય થાય છે એના માહિતી વચ્ચે રહસ્ય રહેલા હોય છે અને જે પ્રકારની બાબત સામેવાળા વ્યક્તિને કહેવાની હોય જેના માલિક દ્વારા એ વ્યક્તિને પહોંચાડવામાં આવે છે અને જેના દ્વારા એ સરળતાથી સામેવાળા વ્યક્તિને સમજાવી શકે તો વગેરે જેવા લક્ષણો ધરાવતા હોય છે હવે જો આપણે સેક્રેટરી સમગ્ર બાબત
હોય છે વર્તમાન સમયમાં ફિલ્મ કલાકાર ઉદ્યોગપતિઓ મુખ્ય વહીવટ કરતાઓ ઉચ્ચ પદો ધરાવનાર અધિકારીઓ રાજકીય નેતાઓ વાણિજ્ય ક્ષેત્રના આગેવાનો પ્રાઇવેટ સેક્ટરના વ્યવસાય વ્યવસાયી વ્યક્તિઓના કાર્યક્ષેત્રમાં વધારો થતા તેઓ પણ પર્સનલ આસિસ્ટન્ટ રાખે છે એટલે કે રાખે છે જેમ કે ડોક્ટરો વકીલ ચાર્ટર એકાઉન્ટન્ટ વગેરે સેક્રેટરી નિયમ કરે છે નિયમન પ્રક્રિયા વખતે વિશ્વાસુ પ્રમાણિક અને નિષ્ઠાવ વ્યક્તિની પસંદગી કરવામાં આવે છે કે જે પણ સેક્રેટરીની આ ઉદ્યોગપતિઓ નેતાઓ ઉદ્યોગકારો ભિન્ન જગતના કલાકારો તો વગેરે જેવા કાંઈ પણ આ સેક્રેટરી નિયમન કરતા પહેલા એમની વિશ્વાસુ પ્રમાણિકતા અને નિષ્ઠાવાન ઈ વ્યક્તિની આ વ્યક્તિ હોય એમની જે પસંદગી કરતા હોય છે અને સમગ્ર બાબતનું જે સંચાલન ઈ એના દ્વારા ઈ કરવામાં આવે છે હવે એના પછી રાજકીય સેક્રેટરી આ ખાનગી સેક્રેટરી રાજકીય ક્ષેત્રના સેક્રેટરી કહેવાય છે તો પશ્ચિમના દેશોમાં જ્યાં રાષ્ટ્રપ્રમુખ અને લોકો દ્વારા ચૂંટણી કાઢવામાં આવે છે ત્યાં આ ચૂંટાયેલા પ્રમુખ વિવિધ ખાતાનું ધ્યાન રાખવા ખાતાવાર વ્યક્તિની નિમણૂક કરે છે જે ખાતાના સેક્રેટરી તરીકે ઓળખાય છે ભારતમાં પણ જે તે ખાતાના મંત્રી જ હોય છે રાજકીય ક્ષેત્ર કે પશ્ચિમ દેશોમાં કે વિશ્વના અન્ય દેશો જે છે એ અમેરિકા જેવા જે રાષ્ટ્રો છે એનામાં જે રાષ્ટ્રપ્રમુખ હોય છે એ લોકો દ્વારા સંદર્ભ ચૂંટાઈ આવે છે તો આથી તે ચૂંટાયેલા રાષ્ટ્રપ્રમુખ છે જે વિવિધ ખાતાઓમાં એ આવું પર્સનલ જે સેક્રેટરી હોય છે એમની નિમણૂક કરતા હોય છે અને ખાતાવાર જ એ વ્યક્તિને નિમણૂક કરવામાં આવે છે કે આ ખાતામાં આ વ્યક્તિને નિમણૂક કરવામાં છે જાહેર કંપન હોય સીએ ના હોય કે અન્ય કંઈ વિભાગના જે ખાતા હોય તો એનામાં એ પર્સનલ જે સેક્રેટરી હોય એની નિમણૂક કરતા હોય છે ભારતમાં જે અલગ અલગ ખાતાઓમાં હોય છે મંત્રી તરીકે જે નિમણૂક એમાં કરતા હોય રાજકીય ક્ષેત્રમાં એ પર્સનલ સેક્રેટરી રાખતા હોય હવે એના પછી જોઈએ આપણે કંપની સેક્રેટરી તો કંપની સેક્રેટરી એટલે શું તો નવા કંપની ધારા 2013 મુજબ નવો ધારા 2013 મુજબ જે કંપની ભરપાઈ થયેલી મૂડી 5 કરોડ રૂપિયાથી વધુ હોય તેમાં સેક્રેટરીની નિમણૂક ફરજિયાત કરવામાં આવે નવો ધારો 2013 મુજબ એમ છે કે જે કંપનીમાં કામ આવે જેની મૂડી આવક જેની આવક 5 કરોડથી વધુ હોય તો એનામાં એક સેક્રેટરી રાખવું ફરજિયાત કરવામાં આવ્યું બે હજાર તેરના ધારા મુજબ એમ નક્કી કરવામાં જે કંપનીની આવક 5 કરોડથી વધુ હોય તેમની કંપનીમાં સેક્રેટરીની નિમણૂક ફરજિયાત કરવામાં આવી કંપનીમાં સેક્રેટરીનો સ્થાન અગત્યનો છે કારણ કે કંપની ધારા મુજબ એક કૃત્રિમ વ્યક્તિત્વ ધરાવે છે અને કંપની અને તેના માલિકો એટલે કે શેર હોલ્ડરો બંને જુદા જુદા છે કે જે કંપની છે એ અને જેના શેર હોલ્ડરો છે એ બંને વ્યક્તિઓ જુદા જુદા છે અને બંને વ્યક્તિઓ છે આ મધ્યસ્થનું કામ એ કંપનીના જે સેક્રેટરી હોય એના દ્વારા કરવામાં આવે છે કંપનીનું સંચાલન કરવા સંચાલન મંડળ હોય છે સંચાલન મંડળના બધા સભ્યો બધા નીતિ નિયમ અને ભારતની જોગવાઈથી પરિચિત હોતા નથી અને સ્થાનિક હોતા નથી તેથી કંપનીનો વહીવટ નીતિ નિયમ અને ભારતની જોગવાઈ અનુસર કાર્યક્ષમ રીતે થાય તે માટે સક્ષમ અધિકારીની કરવી ફરજિયાત છે કે કંપનીના સંચાલક છે અને સંચાલક છે એ બંને વ્યક્તિઓ જુદા જુદા છે અને કાર્ય કરવામાં પણ એને સરળતા માટે એ એક વ્યક્તિની નિમણૂક કરે છે જેના દ્વારા એ મધ્યસ્થી બને છે અને સમગ્ર બાબતનું જે સંચાલન છે જેનો વહીવટ છે એ સમગ્ર બાબત એ કંપનીના જે સેક્રેટરી હોય એના દ્વારા કરવામાં આવે છે સમગ્ર બાબત એના દ્વારા સમજાવવામાં આવે છે કે બીજા શેર હોલ્ડરો અને જે કંપનીના માલિકો છે એમના વચ્ચેનું કાર્ય શેર વેચાણનું કાર્ય કે શેર હોલ્ડરો વચ્ચેનું કાર્ય મધ્યસ્થનું કામ એ સેક્રેટરી દ્વારા કરવામાં આવે છે જેના દ્વારા એ સરળતાથી સામેવાળા વ્યક્તિને સમજાવી શકે કંપની વિશેની વિશેષતાઓ તેની આગવી ઓળખ વગેરે જેવી બાબતોની ચર્ચા એ કંપની સેક્રેટરી દ્વારા કરવામાં આવે છે અને કાર્ય કરવા માટે પણ સક્ષમ હોય એવા છતાં સેક્રેટરી નિમણૂક કરતા હોય છે જે કંપની સેક્રેટરી તરીકે ઓળખવામાં આવે છે આમ કંપની સેક્રેટરી નિમણૂક સંચાલક મંડળ દ્વારા કરવામાં આવે છે કે આજે કંપનીના જે સેક્રેટરી નિમણૂક છે એ જે કંપનીના જે સંચાલક મંડળ હોય એના દ્વારા જે સેક્રેટરી નિમણૂક કરવામાં આવે છે તેથી તે કંપનીના પ્રમાણમાં જાય છે
સંચાલક મંડળ જે આદેશ આપે તેનો ફક્ત અમલ જ કરવાનો છે, તેની પાસે કોઈ સ્વયંભૂ સત્તા હોતી નથી કે જે આ કંપનીના જે સેક્રેટરી હોય એ એના પાસે જે કંપની દ્વારા જે આદેશ આપવામાં આવે છે એના દ્વારા જે કામ કરવામાં આવે છે એના પાસે કોઈ સ્વયંભૂ એટલે કે પોતાની રીતે કોઈ સત્તા હોતી નથી. જે પણ કંઈ કંપની ના જે સંચાલક મંડળ જે દ્વારા જે નક્કી કરવામાં આવે છે કે જે કાર્ય કરવામાં આવે છે જે કાર્ય સોંપવામાં આવે છે એ જ કાર્યને કરવાનું હોય છે એના પાસે કોઈ પણ પોતાની સત્તા હોતી નથી. પરંતુ સંચાલક મંડળ દ્વારા સેક્રેટરી રાજકીય સેક્રેટરી અને
કરીશું થેન્ક યુ